Hey, hi. This is Sandeep, and you are watching Gujlish only on WebSankul official. આ મેજિકલ સિરીઝ અંતર્ગત આજના આ એપિસોડમાં એટલે કે એપિસોડ નંબર 7માં આજે આપણે કંઈક નવા શબ્દો જે છે એ શીખવાના છે. આપણી જર્ની જે છે તે એપિસોડ 32 સુધી પહોંચી છે. લાસ્ટ એપિસોડની અંદર પણ તમે બધાએ જે છે બહુ સરસ મજાનો પ્રેમ પ્રતિસાદ દર્શાવ્યો છે, તે બદલ થેન્ક યુ સો મચ. અવિરત જ્ઞાનનો પ્રવાહ આ રીતે વહેતો રહેશે. આપણે રોજબરોજ નવા નવા શબ્દ ભણતા હોઈએ છીએ, શીખતા હોઈએ છીએ, જાણતા હોઈએ છીએ. એ જ જર્ની જે છે, એ જ આપણો જે પ્રવાહ છે જ્ઞાનનો, તેને આજે આપણે આગળ વધારીશું ને આજે પણ કંઈક નવા શબ્દો જે છે તે શીખવાની કોશિશ કરીશું. અંગ્રેજીની અંદર આપણે જે સિરીઝ ભણી રહ્યા છે અત્યારે, આપણે જે વસ્તુઓ ભણી રહ્યા છે તે છે હોમોનિમ્સ કે હોમોફોન્સ. ઘણા શબ્દ એવા હોય છે કે જેના ઉચ્ચારણ સરખા થતા હોય છે, પરંતુ એના સ્પેલિંગ જે છે તેના સ્પેલિંગમાં જરાક જ એટલે કે એકાદ લેટરનો તમને તફાવત જોવા મળતો હોય છે અને તેના મિનિંગ જુદા જુદા થાય છે. આજે આપણે એવા શબ્દોની ચર્ચા કરવાની છે. Let's start our today's session. યસ, તમે જાણો છો તે પ્રમાણે વર્ડ્સ ઓફન કન્ફ્યુઝ. મોટાભાગે આવા શબ્દ આપણને કન્ફ્યુઝ કરતા હોય છે. તમે હીલિંગ નામનો શબ્દ સાંભળ્યો હશે, હીલિંગ અથવા તો હિલ. અને આમાંથી ઘણા બધા જે હશે એમણે ક્વિક હિલ નામનું એન્ટીવાયરસ પણ વાપર્યું હશે. એ હિલ શબ્દનો અર્થ શું થાય છે અને એનો તમે શું સ્પેલિંગ જોયો છે ધ્યાનથી? એ હિલનો સ્પેલિંગ જે છે તે HEAL થાય છે. એનો અર્થ થતો હોય છે ધીમે ધીમે સાજા થવું અથવા તો મરમત કરવી. સો હિલ શબ્દ જે છે તેનો અર્થ અહીંયા થશે હિલ એટલે શું? તો કે સર બંનેના ઉચ્ચારણ સરખા છે, બંનેને કહેવાશે તો હિલ. આ જે છે તે પણ હિલ છે. હિલ એટલે શું? તો કે સર ધીરે ધીરે સાજા થવું, ધીરે ધીરે સાજા થવું અથવા તો રિકવરી કરવી, જેને કહેવાય ને રિકવરી. આપણે કોઈ વસ્તુમાં રિકવરી કરીએ છીએ તો યસ, એ રિકવરી માટે આ શબ્દ વપરાતો હોય છે, રિકવરી કરવી. સાથે સાથે એક બીજું હિલ તમે સાંભળ્યું હશે, પણ એ હિલ બધાને આવડે છે. સર આ હિલ એટલે શું? તો કે આને આપણે ટેકરી કહીએ છીએ. આ હિલ એટલે શું? તો કે સર આ હિલ એટલે ટેકરી. તો સર આ હિલ એટલે શું? આ હિલ એટલે જે એલું હિલ્સ નથી કહેતા, ખાસ કરીને આ શબ્દ મહિલાઓમાં વધારે પ્રચલિત હોય છે. નોર્મલી હિલ્સની જો હિસ્ટ્રી જોવા જાવ, આજનો ફન ફેક્ટ છે આજના સેશનમાં ફન ફેક્ટ અહીંયા જ હું લઈ લઉં છું. એક ફન ફેક્ટ છે, હિલ્સની જે શરૂઆત થઈ છે ને તે મહિલાઓથી નહીં, પરંતુ ખરેખર આ હિલ્સની શરૂઆત પુરુષોએ કરી હતી. પહેલાના સમયમાં એવું કહેવાય છે કે ઘોડા પર બેસવા માટે એ લોકો જે પ્રકારના શૂઝ બનતા તો એ કમ્ફર્ટેબલ નહોતા આવતા. ઘોડા ઉપર બેસે ત્યારે એલા જે શૂઝ છે પરોવવામાં આવતા, ત્યાં પરોવવાના હોય છે, એટલે કે અંદર જે છે એની અંદર પરોવવાના હોય છે. તો એના માટે એ ત્યાં ફિક્સ રહે, એના માટે હિલવાળા શૂઝની શરૂઆત કરવામાં આવી. એટલે સૌથી પહેલા હિલ્સની શરૂઆત પુરુષોએ કરેલી છે, સ્ત્રીઓએ નથી કરેલી. પરંતુ અત્યારે કોણ પહેરે છે? તો કે સર આના પરથી ઘણા બધા ગીતો પણ બની ગયા છે. હાઈ હિલ્સ ધી નચ્ચે, આવા પ્રકારના ગીતો પણ બન્યા છે. સો હિલ જે છે તેનો અર્થ શું થાય છે? તો કે હિલનો અર્થ એડી થતો હોય છે. અને આ હિલ્સ એટલે તો કે સર એક હિલ્સ એટલે એલું જે પગ, જે આપણે ચપ્પલમાં એડી આવે છે, ચપ્પલમાં જે નીચે એડીનો ભાગ ઉપર થઈ જાય, એના માટે વપરાતો શબ્દ જે છે એને પણ આપણે હિલ કહીએ છીએ. સો આ મજાની ઇન્ફોર્મેશન તમે મેળવી છે આની અંદર. આને આપણે એડી કહીએ છીએ, એડી કહેતા હોઈએ છીએ. એક જે પગની જે પાછળની એડી હોય છે તે. આ હિલ એટલે સાજા થવું. ચલો બીજો શબ્દ જોઈએ. યસ, આ ત્રણ શબ્દમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ હોય છે. આનો ઉચ્ચારણ પહેલા ધ્યાનથી સમજી લો. આને આપણે આઈડિયલ કહીએ છીએ. આઈડિયલનો અર્થ થાય છે આદર્શ. ફોર એક્ઝામ્પલ, મહાત્મા ગાંધી આઈડિયલ છે ઘણાના. ડૉક્ટર APJ અબ્દુલ કલામ ઘણાના આઈડિયલ છે. સરદાર વલ્લભભાઈ પટેલ ઘણાના આઈડિયલ છે. શહીદ ભગતસિંહ ઘણાના આઈડિયલ છે. તમારા જીવનમાં પણ કોઈને કોઈ વ્યક્તિ આઈડિયલ રહ્યા હશે. માતા પિતા પણ આપણા એક આઈડિયલ હોય છે, ગુરુજનો પણ આપણા આઈડિયલ હોય છે. તો તમારા જીવનમાં કોણ છે તમારો આઈડિયલ, એ તમારે કમેન્ટ સેક્શનની અંદર જણાવવાનું છે. સો આઈડિયલનો અર્થ થતો હોય છે આદર્શ, આપણા જીવનના કોઈ આદર્શ છે તે. આનો અર્થ થાય છે આઈડલ. પ્રોનન્સિએશન પર શાર્પલી ધ્યાન આપજો. આઈડિયલ, આદર્શ, આઈડલ. આનો અર્થ મૂર્તિ થાય છે. અને આઈડલ એટલે શું? તો કે આઈડલ એટલે જે નવરું બેસી રહે છે તે, જે આળસુ છે, યુઝલેસ છે, કંઈ જ કામ નથી કરતું, નકામું છે, એમને એમ બેસી રહે, તેને આપણે આઈડલ કહેતા હોઈએ છીએ. આઈ રિપીટ, આઈડિયલ, આઈડલ, આઈડલ. પ્રોનન્સિએશન ઓલમોસ્ટ સરખા લાગશે અને એમાં પણ આ બંનેના તો સરખા જ છે. આનો ડિફરન્ટ છે. આઈડિયલ, આઈડલ, આઈડલ. આનો અર્થ મૂર્તિ થાય છે, આનો અર્થ આળસુ થતું હોય છે. નથી કહેતા આપણે, આપણા માતા પિતા કહેતા હોય છે ડોન્ટ સિટ આઈડલ. આપણા ટીચર્સ જે છે, ગુરુજનો પણ કહેતા હોય છે ડોન્ટ સિટ આઈડલ, નવરા ના બેસશો. ચલો,
સો સરસ મજાના શબ્દ આપણે ભણ્યા છે. આગળ ભણીએ. હજી એકાદ શબ્દની વાત કરીએ. અને એ શબ્દ તમારી સામે આવી ગયો છે મેગ્નેટ. આનો અર્થ થાય છે મેગ્નેટ અને આનો અર્થ પણ થાય છે મેગ્નેટ. આઈ રિપીટ, મેગ્નેટ, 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 મેગ્નેટ. સર આ મેગ્નેટ એટલે શું? આને આપણે બધા ઓળખીએ છીએ અને નાનપણમાં બધાએ તિજોરીની પાછળ અથવા તો બેન્ચીસની નીચે કોઈને કોઈ જગ્યાએ ચિપકાયું પણ છે બધાએ. અને ઘણા જે છે આનાથી રમતા પણ હતા. અને ખાસ કરીને એલા જે રમકડા આવે ને એ રમકડામાંથી ચુંબક કાઢી લે ને પછી ચુંબકથી રમવામાં આવે. ચુંબક જે છે આપણે બધાએ જે છે આ ખતરા કરેલા છે. પછી એલા જ બે ચુંબકીય એલા ચોપ્સ મળતા, જે ચોપ્સથી આપણે ઘણા બધા રમતા પણ હતા. લાઈક જે આમ ઉછાળીને પછી રમવાના હોય છે. મેળામાં મળતા યસ, એને મેગ્નેટ કહેવાય છે, જેને આપણે ચુંબક કહેતા હોઈએ છીએ. ચુંબક જેને કહીએ છીએ. સર આ મેગ્નેટ એટલે શું? આ મેગ્નેટનો અર્થ થતો હોય છે જે વ્યક્તિ ધનવાન છે, સંપન્ન છે, ધની છે. શામાં ધની છે? તો કે સર જે વ્યક્તિ વ્યાપારી દ્રષ્ટિએ ધની છે, ધનાઢ્ય છે, એને આપણે મેગ્નેટ કહેતા હોઈએ છીએ. મેગ્નેટ, મેગ્નેટ. લેટ્સ સી અનધર વન. મેટલ, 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 મેટલ. આનો અર્થ બુદ્ધિ કે ચાતુર્ય થાય છે. આનો અર્થ બુદ્ધિ કે ચાતુર્ય થતું હોય છે. જ્યારે આ મેટલનો અર્થ આપણે બધા જાણીએ છીએ. આ મેટલનો અર્થ આપણે ધાતુ કરતા હોઈએ છીએ. ગોલ્ડ છે, સિલ્વર છે, કોપર છે, એ બધા શું કહેવાશે? ધાતુ કહેવાશે. ધાતુ જે છે તે પ્રવાહી સ્વરૂપના પણ આવે છે. મર્ક્યુરી એમાંનો એક, જેને આપણે પારો કહેતા હોઈએ છીએ. સો આ પણ આપણે ડિફરન્સ જાણ્યું. લેટ્સ સી. હજી એક આ શબ્દ થઈ જાય. આ શબ્દ પણ તમે બધાએ સાંભળ્યો હશે. સર પેટ્રોલ. આ કયું પેટ્રોલ છે? સર આ પેટ્રોલ એટલે અમે જે ગેસોલિન, જેને ગેસોલિન કહેતા હોઈએ છીએ, તમે જે ગાડી વગેરેમાં ઉપયોગમાં લો છો એને આપણે પેટ્રોલ કહેતા હોઈએ છીએ. ઈંધણ તરીકે આપણે એને ગાડીના ઈંધણ તરીકે, ચાલક બળ તરીકે આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અને સર આ પેટ્રોલ એટલે શું? પોલીસ ઘણી વખત પેટ્રોલિંગમાં નીકળે છે. તો એ આ પેટ્રોલિંગ નથી, તે આ પેટ્રોલિંગ છે. ગાડીમાં જે યુઝ થાય છે તે આ પેટ્રોલ કહેવાશે. આ પેટ્રોલ એટલે શું? તો કે આને આપણે ચોક્કન ના રહેવું અથવા તો ચોકી કહેવાય છે. ચોકી, ધ્યાન રાખવું, દેખરેખ કરવી. પેટ્રોલિંગમાં નથી નીકળતી પોલીસ, એના માટે જે વપરાતો શબ્દ છે તેને આપણે પેટ્રોલ કહીએ છીએ. બંનેનો ઉચ્ચાર જે છે તે ઓલમોસ્ટ સરખો થાય છે. પેટ્રોલ, પેટ્રોલ. બંનેનો ઉચ્ચાર સરખો છે, પરંતુ બંનેના મિનિંગ જુદા છે. એના પછીનો શબ્દ છે રૂટ અને રૂટ. આ રૂટ એટલે શું? સર આ રૂટનો અર્થ મૂળ થાય છે, મૂળિયા. નથી કહેતા તમારા રૂટ મજબૂત હોવા જોઈએ. સો યસ, આપણા રૂટ જે છે તે મજબૂત હોવા જોઈએ. રૂટ એટલે શું? તો કે સર મૂળિયા. કોઈ પણ વૃક્ષ મજબૂત હોય એ શા માટે હોય છે? તો કે સર એના રૂટ મજબૂત છે. ચલો, પછી રૂટ વર્ડ પણ હોય છે. રૂટ વર્ડ જે તમે શીખ્યા હતા ને સાઈડ વાળો, તમે એનો વિડીયો પણ જોયો હશે, ઇન્સ્ટા પર એની રીલ પણ તમે જોઈ હશે અને લાઈક પણ કરી છે ઘણા બધાએ. સો થેન્ક યુ સો મચ. આ રીતે તમારો પ્રેમ પ્રતિસાદ મને મળતો રહ્યો છે હંમેશા, આ રીતે જ મળતો રહેશે તેવી આશા સાથે. લેટ્સ સી. બીજો શબ્દ ભણીએ છીએ રૂટ. રૂટ એટલે શું? સર આ રૂટ એટલે રસ્તો. આપણે ઘણી વખત ગામમાં કે કોઈ જગ્યાએ જઈએ છીએ ને ત્યારે આપણે પૂછીએ છીએ રૂટ શું છે? આનો રૂટ શું છે? એટલે અહીંથી આગળ જાઓ, ત્યાંથી ડાબે વળી જાઓ, ત્યાંથી પાછું સર્કલ આવશે, ત્યાંથી આમ સીધા જજો. આને રૂટ કહેવાય છે. બંનેનો પછી એક તમે રૂટ ભણતા હો છો મેથેમેટિક્સની અંદર પણ, વર્ગમૂળ જેને કહેવાય છે. તો અલ્ટિમેટલી રૂટ શબ્દનો અર્થ તો મૂળ જ થશે. તમે ભણતા હો છો ક્યુબરૂટ. ક્યુબરૂટ એટલે શું? તો કે જેને ઘનમૂળ કહેવાય છે. હા, પછી વર્ગમૂળ ભણો છો, સ્ક્વેર રૂટ ભણો છો તમે. ચલો આગળ જોઈશું. યસ, ધેટ્સ ઇટ. અને આજે તમે આ જ પ્રકારના શબ્દ ભણ્યા છો. ફટાફટ જોઈ લઈએ ફરીથી આજે કયા કયા શબ્દોની ચર્ચા કરી છે. સૌથી પહેલા હિલ અને હિલ, જેનો અર્થ થાય છે, હિલનો અર્થ થશે સાજા થવું. સાજા થવું, હિલ. એડી માટે વપરાતો શબ્દ. HILL, હિલ, ટેકરી માટે વપરાતો શબ્દ. આઈડિયલ, આદર્શ. આઈડલ, મૂર્તિ. આઈડલ, નવરું, બેસી રહેવું, નકામું બેસી રહેવું. આળસુ પણ કહેવાય છે ને. એના પછી છે મેગ્નેટ. મેગ્નેટ, ચુંબક. મેગ્નેટ, ધનાઢ્ય વ્યક્તિ, ધનવાન, જે વ્યાપાર વગેરેમાં સંપન્ન છે, ધની છે. મેટલ, બુદ્ધિ થશે. મેટલ, ધાતુ થાય છે. આ પણ તમે સમજ્યા છો. લેટ્સ સી અનધર વન. એના પછીનો શબ્દ પેટ્રોલ. પેટ્રોલ એક ઈંધણ તરીકે વપરાય છે, જ્યારે એક ચોકી માટે પેટ્રોલિંગ શબ્દ આપણે વાપરતા હોઈએ છીએ. ત્યાર પછીનો શબ્દ રૂટ એટલે મૂળ થશે, અને રૂટ એટલે સર રસ્તો થશે, માર્ગ થશે. સો દેટ્સ ઇટ ફ્રોમ માય સાઈડ. આજના સેશનમાં આપણે વધારે નહીં પરંતુ સરસ મજાના, ઓછા પરંતુ મજાના કન્સેપ્ટ આપણે શીખ્યા છે, જાણ્યા છે, માણ્યા છે.
સો સાહેબ આજનો ફન ફેક્ટ તો મેં તમને જણાવી દીધો છે, એલો જે હીલનો ઉપયોગ વગેરે છે તે જતા જતા પ્રશ્ન વગેરેની પણ વાત થઈ જાય. તમારા ધ્યાનમાં કોઈ એવા શબ્દ હોય કે જે તમને લાગે છે કે હા સર આમાં અમે ઘણી વખત કન્ફ્યુઝ થઈએ છીએ, વર્ડ્સ ઓફન કન્ફ્યુઝ આપણું જે પ્રમાણેનું આજનું ટાઇટલ છે તે રીતે તમને પણ લાગે છે કે આ શબ્દમાં અમે કન્ફ્યુઝ છીએ થોડા, અથવા તો તમારા કોઈ સજેશન છે, તમારા કોઈ ફીડબેક છે, તો ડુ કમેન્ટ. બરાબર, એને તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાના છે. બાકી આ વિડીયો કેવો લાગ્યો છે એ પણ તમારે જણાવવાનું છે. આ ચેનલને તમે હજી સબસ્ક્રાઇબ નથી કરી તો મારા ખ્યાલથી લગભગ કોઈ ચાર્જ નથી હોતો, લગભગ નહીં, ખરેખર કોઈ ચાર્જ નથી હોતો. એ ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે. બાજુમાં જો તમને હજી પણ એ બટન રેડ કલરનું દેખાય છે, ડુ સબસ્ક્રાઇબ ધીસ ચેનલ. વિડીયોને લાઇક નથી કર્યો કેમ કે એમાં તમે બહુ કંજુસાઈ કરો છો. વ્યૂ જે છે તે ઘણા બધા હોય છે, હજારોમાં હોય છે. લાઇક જે છે તે 100માં હોય છે, એટલે કે સેંકડોમાં હોય છે. સો તમને વિનંતી છે, રિક્વેસ્ટ છે કે તમે આ વિડીયોને લાઇક કરશો, તમારા રિલેટિવ સંબંધીઓ વગેરેને પણ મોકલશો. બાળકોને ખાસ આ વિડીયો જોવાનો આગ્રહ કરાવજો, જેથી એમનામાં પણ આ બાબતો જે છે એનું જ્ઞાન વિકસે. આ સાથે હું સંદીપ રજા લઉં છું અને મળીશું આપણે નેક્સ્ટ મજાના સેશન સાથે. ત્યાં સુધી જોતા રહો વેબસંકુલ ઓફિશિયલ. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.